नमस्कार विद्यार्थी मित्रों, आज आपणे पर्यावरणना समाजशास्त्रमां वन विनाश समझीशुं। तो मित्रों, सौथी पहेला वन कोने कहेवाय एटले वनमां अर्थ समजवानो प्रयत्न करीए तो जमीननो विस्तार जे झाडने घीचता सामान्य करता वधारे होय छे तेने वन कहेवामां आवे छे। जुदा जुदा परिणामोना आधारे जंगलनी घणी बधी व्याख्याओ बने छे। जंगलो पृथ्वीना लगभग 9.5% ભાગને આવરી લે છે। કુલ જમીન ક્ષેત્રના 30% જેટલા જ તે જંગલો છે। એક સમયે જંગલો કુલ જમીનના 50% વિસ્તારમાં પથરાયેલા હતા। જંગલો પ્રાણીઓના નિવાસસ્થાન છે અને પૃથ્વીના જળચક્રને નિયંત્રણમાં લાવે છે અને અસર પણ કરે છે અને તે જમીન સંરક્ષણને આધાર આપે છે। મિત્રો, આપણે જાણીએ છીએ કે વૃક્ષ આપણા જીવનમાં કેટલી મોટી ભૂમિકા ભજવી રહ્યું છે। તેથી જંગલો એ પૃથ્વીના બાયોસ્ફિયરની મહત્વપૂર્ણ ભાગ ભૂમિકા ભજવે છે અથવા બાયોસ્ફિયરનો મહત્વપૂર્ણ ભાગ છે। તો જંગલો એ પૃથ્વીનો સૌથી પ્રખ્યાત ઇકોસિસ્ટમ છે એવું પણ કહેવામાં આવે છે। પૃથ્વીના સજીવનના કુલ ઉત્પાદનમાં 75% જંગલોનો હિસ્સો છે। પૃથ્વીના 80% વનસ્પતિ જંગલોમાં જોવા મળે છે। આજે પૃથ્વીનો વિસ્તાર છે એમાં 80% વિસ્તારમાં જંગલો જોવા મળે છે। જુદી જુદી ઊંચાઈ પરના જંગલો વિવિધ ઇકોસિસ્ટમ બનાવે છે, જેમ કે ધ્રુવોની નજીકના મૌર્ય જંગલ, વિષુવવૃત્તની નજીકનું ઉષ્ણ કટિબંધીય લેટોરલ વન અને મધ્યમ ઊંચાઈ સમશીતોષ્ણ વન, કોઈ વિસ્તારની એવી ઊંચાઈ અને ત્યાં હાજર ભેજ તે વિસ્તારમાં જોવા મળતા વૃક્ષોની અસર કરે છે। મનુષ્ય અને જંગલો એકબીજા પર હકારાત્મક અને નકારાત્મક ભૂમિકા ભજવે છે। જ્યારે જંગલો મનુષ્યને ઘણા પ્રાકૃતિક સંસાધનો પૂરા પાડે છે ત્યારે તે મનુષ્યો માટે આવકનું સાધન પણ બની જાય છે। એટલે મિત્રો, જંગલોની વાત કરીએ તો જંગલ કોને કહેવાય, વન કોને કહેવાય, જ્યાં વૃક્ષોનું પ્રમાણ સૌથી વધુ જોવા મળે એને આપણે વન કહીએ છીએ। તો આ જે વન છે એ મનુષ્ય માટે કેટલું મહત્વનું છે એ આપણે સમજ્યા કે વૃક્ષ એક લીમડો છે એ 180ની ગરજ સારે છે એવું કહેવામાં આવે છે। અને એ હકીકત પણ છે મિત્રો કે જ્યારે આપણે એસીની ઠંડકમાંથી બહાર નીકળીએ છીએ અને તો આપણે સ્કીન છે એ બળવા લાગે છે, આપણને કંઈક અનઇઝીનેસ ફીલ થવા લાગે છે। પણ તમે જ્યારે લીમડાના ઝાડ નીચે જઈને બેસો છો તો તમને બળવત્તા બપોરમાં પણ એ શીતળતા આપે છે। અને એ શીતળતા એવા પ્રકારની હોય છે કે તમે લીમડાના જળથી દૂર જશો તો પણ તમારામાં શીતળતા જળવાયેલી હશે, તમને એનું કોઈ સાઇડ ઇફેક્ટ થતું નથી। તો આ લીમડો છે એ 100 એસીની ગરજ સારે છે એ વાતને પૂર્ણ કરે છે। મિત્રો, વન વિનાશ છે એ ઘણા બધા પ્રકારે થઈ રહ્યું છે આજે, અને આપણે આજે સમજવાનું છે વન વિનાશ। તો વન વિનાશની અસરોમાં પહેલું છે વન વિનાશથી નદીઓમાં વિનાશક પૂર આવશે। મિત્રો, નદીઓ છે જે એ ઝાડને લીધે ટકી રહેલી છે એવું કહેવાય, જો વન વિનાશ થઈ જશે તો તેમાં ભયંકર પૂર આવશે અને એ પૂર આવશે તો એની અસર કોને પડશે, મનુષ્યને, પ્રાણીઓને તો પડશે જ પણ મનુષ્યને પણ થશે, વરસાદમાં ઘટાડો થશે। જો જંગલો છે એ કપાઈ જશે તો જે બાષ્પીભવનની પ્રક્રિયા થઈ રહી છે, ઓક્સિજન મળી રહ્યો છે, જે વાદળો બંધાઈ રહ્યા છે, આ જે આખી જે પ્રક્રિયાઓ છે એ બધી જે પ્રક્રિયાઓ નષ્ટ થઈ જશે અને એની કારણે વરસાદનું પ્રમાણ છે એ પણ ઓછું થઈ જશે। આજે એ વાસ્તવિકતા આપણે અનુભવી રહ્યા છીએ કે ઉનાળામાં ઉનાળા જેવો તાપ આપણને ચોમાસામાં અનુભવવાનો મળી રહ્યો છે। ગ્રીન હાઉસ અસરો વધશે અને તાપમાનમાં વૃદ્ધિ થશે। આપણે આ અગાઉ ગ્રીન હાઉસ સમજ્યા હતા, તો ગ્રીન હાઉસને કારણે તાપમાનમાં વધારે વૃદ્ધિ થશે અને એને કારણે મનુષ્ય અને પ્રાણી દરેક જીવને જીવવું અશક્ય બની જશે। વનસ્પતિ દ્વારા હવામાંથી જે CO2 મળે છે જે શોષી લઈને O2 મેળવવાની ક્રિયા ખૂબ ઓછી થઈ જતાં હવામાં પ્રદૂષણ વધશે। મિત્રો,
હવામાંથી જે CO2 શોષીને O2 છે ઓ જે એને ઉમેરવાની જે ક્રિયા છે એ બંધ થઈ જશે તો એને કારણે પણ પ્રદૂષણનું પ્રમાણ વધી જશે જમીનનું ધોવાણ વધુને વધુ પ્રમાણમાં થશે ત્યારે વૃક્ષો જ નહીં હોય એટલે જમીનનું ધોવાણ થઈ જશે આદિવાસીઓ કે જેઓ જંગલોમાં જીવન કાઢે છે તેઓએ સ્થળાંતર કરવું પડશે અને તેઓના વિસ્થાપનના પ્રશ્નો સર્જાશે તેઓ અન્યત્ર સ્થાપિત થતા તેઓમાં માનસિક હતાશા ઉદભવશે મિત્રો આદિવાસી લોકો છે આપણે પહેલેથી સમજ્યા છે કે આદિવાસી લોકો છે એ જંગલો પર નિર્ભર છે એમનું જીવન જ જંગલ છે તો જ્યારે જંગલોનો નાશ થઈ જશે તો એ લોકોએ સ્થળાંતર કરવું પડશે અન્ય સ્થળે જવું પડશે જ્યારે આપણે આપણું એક ઘર હોય અને એને બદલી અને બીજે ઘેર ભાડેથી રહેવા જતા હોઈએ ત્યારે આપણને ખબર પડે છે કે એક ઘર પાછળનો આપણો લગાવ છે જે એ કેટલો બધો વધારે હોય છે કે આપણે બીજે ઘરે જઈ જવાનું છે એ ત્યાં આપણે સેટ થઈશું કે નહીં થઈ શકીએ આપણી જે વિડંબણાઓ છે ઘણી બધી વધી જાય છે તો આ જે પરિસ્થિતિ છે એવી આદિવાસીઓની પણ પરિસ્થિતિ બને છે તમને લોકોને તમારો અનુભવ કહો તો તમે 12મા ધોરણમાંથી જ્યારે FY માં આવો છો એટલે સ્કૂલમાંથી કોલેજમાં આવો છો ત્યારે તમને ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે કોલેજમાં જઈશું ક્લાસમાં કેવા શિક્ષક હશે ક્લાસ કોલેજનું વાતાવરણ કેવું હશે કેવા મિત્રો મળશે ભણવામાં સમજણ પડશે કે નહીં ભણે સિલેબસ કેટલો મોટો હશે કેવા પ્રકારનો હશે ઘણા બધા પ્રશ્નો મૂંઝવતા હોય તો આ જે બધા પ્રશ્નો છે એનું સમાધાન તમને ત્યાં મળશે જો ક્યારે મળે છે પણ ત્યાં પણ તમને અમુક સમય સુધી તો જે 12મા ધોરણની સ્કૂલનું જે વાતાવરણ હોય છે એ તમને ઘણી બધી સમય યાદ આવતી હોય છે અને તમે માનસિક રીતે પણ અસ્વસ્થ બની જાઓ છો કે અમારા સ્કૂલમાં આવું હતું અમારી સ્કૂલમાં આવું હતું આવો આપણે એને યાદ કરે છે રિમેમ્બર પ્રોસેસ ચાલુ થાય છે આપણે તો આ જે પ્રક્રિયા છે આવું આદિવાસીઓમાં પણ બને છે કે એ લોકોએ પોતાનું જે ઘર છે એ જંગલ છે જંગલ વનનો વિનાશ થઈ જશે જંગલો કપાઈ જશે તો આદિવાસીઓ શું કરવું પડશે આદિવાસીઓએ પોતાના સ્થળાંતર કરવું પડશે જ્યારે સ્થળાંતર કરશે ત્યારે અન્ય જગ્યાએ જવાથી એ લોકો માનસિક હતાશાનું પણ ભોગ બનશે શું કહે છે મિત્રો વન વિનાશને પરિણામે વૃક્ષોની અનેક પ્રજાતિઓ લુપ્ત થશે અથવા તેઓનું અસ્તિત્વ જોખમાશે વન વિનાશ થઈ જશે એટલે કેટલીક વૃક્ષોની એવી પ્રજાતિઓ છે મિત્રો કે જે આપણને જોવા જ નહીં મળે આપણે આજે જે પ્રદૂષણનું પ્રમાણ વધી રહ્યું છે એને કારણે ઘણા બધા પક્ષીઓ જોતા જ નથી આજે આપણે ચકલી સ્પેરો ડે ઉજવીએ છીએ એવું આપણને બધાને ખબર છે તો એ જે ચકલી છે એ આપણા ઘર આંગણાનું એક પક્ષી હતું જે ગમે ત્યારે આપણા ઘર આંગણે આવતું હતું અને ચીચી કરતું જે હવે આપણે જોઈ જ નથી શકતા તો આ જે પરિસ્થિતિ છે એ વૃક્ષોમાં પણ થઈ રહી છે વન વિનાશને કારણે કેટલાક વૃક્ષો એવા જ હશે કે જે આપણને ફરી જોવા જ નહીં મળે અથવા તેમનું અસ્તિત્વ જ નહીં હોય તો એ જે વૃક્ષનું મહત્વ હતું એ વૃક્ષ જ આપણી સામે નહીં હોય આવું એ વૃક્ષની આખી પ્રજાતિ છે એ જ લુપ્ત થઈ જશે એટલે એની ઓળખ જ નહીં હોય તો એ વૃક્ષ કયું હતું કેવું હતું એ એક પિક્ચર બની જશે આવી ઘટના બનશે વન વિનાશની સાથે સાથે અનેક પ્રકારના વન્યજીવોને અસર પહોંચશે જેવું વૈવિધ્યનો નાશ થશે કે અનેક જીવોનું અસ્તિત્વ પણ જોખમાશે મેં તમને અગાઉ કીધું કે વન્ય જીવોનું અસ્તિત્વ જોખમાશે ચકલીનું ઉદાહરણ તમને આપ્યું કે આપણે સ્પેરો ડે ઉજવીએ છીએ તો આ જે પરિસ્થિતિ છે એટલે આપણે એવું થશે પછીથી કે આપણે એ પશુ પક્ષીઓ છે એમના દિવસો ઉજવીશું અને એમના ફોટાઓ જોઈશું ચિત્રો જોઈશું અને એ કેવા પ્રકારનું પક્ષી હતું એનું વર્તન કેવું હતું એ મનુષ્ય માટે કેટલું મહત્વનું હતું એ પ્રકૃતિ માટે કેટલું મહત્વનું હતું આ બધી સમજ આપણે ચિત્રોથી મેળવીશું એવી પરિસ્થિતિ આવશે જો વન વિનાશ વધારે પડતો થશે તો અથવા વન વિનાશને કારણે આ અસર થશે વન વિનાશને પરિણામે આબોહવામાં પરિવર્તન સર્જાય છે મિત્રો આપણને પૂરતો ઓક્સિજન જ નહીં મળે તો આપણે કેવી રીતે રહીશું આજે આપણે બધા જ માસ્ક પહેરતા થઈ ગયા છીએ આ માસ્ક પહેરવા પાછળનું કારણ પણ ક્યાંક ને ક્યાંક આપણે પ્રકૃતિ સાથે કરેલા ચેડા જ છે જે આજે આપણને અસર કરી રહ્યા છે આપણે પ્રકૃતિને નુકસાન પહોંચાડી રહ્યા છીએ અને પ્રકૃતિ મનુષ્યને નુકસાન પહોંચાડી રહી છે આ વળતો પ્રહાર છે જેને આપણે બધાએ અનુભવવાના અનુભવી રહ્યા છીએ એટલે
मनुष्य ने एक नहीं ने बीजी रीते समझावामां आवी रह्यो छे के तमे स्थिर बनो अने जे प्रकृति ने नुकसान पहोंचाड़ी रह्या छो ए नुकसान पहोंचाड़वानी तमारी जे हद छे एने कंट्रोल करो तो मनुष्य नु अस्तित्व टकी रहे। वन विनाश ने परिणामे पानी ना कुदरती निवास स्थान पर असर पड़े। अपने घनी बड़ी जगह जो मित्रों के जे पानी ना स्थानों था ये हमें अस्तित्व में ज नहीं। आज आप नड़ियाद की बात करिए तो नड़ियाद में बड़ी वस्तुओं नव नव थी एवं कहवाय नव कूवाओं नव गार्डन था नव भागोड़ो थी आ तो जी नव कूवाओ था नव तड़ाव था तो आ नव तड़ाव था एम आज आप नड़ियाद तड़ाव ने शोधवा जाइए तो मैं के त्रण अस्तित्व में तड़ाव पर खाबूचिया स्वरूप में अपन जड़े तो आज प्रकृति ने वन विनाश ने अपने जो नुकसान करूँ ये देखाई रू कारण ज्या तला हे त्या जंगल वातावरण हे त्या वृक्षों हे जेने अपने कापी नाख्या है त्या बीजी बड़ी बिल्डिंगों बनी रही है बगीचाओं वधार कहीं थी रू नव जेने कारण तलाव है ये संकड़ाई रहा है सांकड़ा बनी रहा है અને એને કારણે પ્રકૃતિને જે આપણું જળ સંસાધનનું જે સાધન હતું એ આપણે નષ્ટ કરી રહ્યા છીએ। એના પછી વન વિનાશને પરિણામે લાકડા સહિત અન્ય પેદાશો મોંઘી પડશે, આથી માનવ સમાજે તેના વિકલ્પો શોધવા અથવા બનાવવા પડશે। વન વિનાશના પરિણામે માનવી અને પ્રકૃતિ વચ્ચેનો સંબંધ તૂટશે। મિત્રો આજે આપણે જોઈએ છીએ તો આપણે હવે જે વાસણો માં જમવાનું બનાવીએ છીએ એ બધા જ વાસણો સ્ટીલ એલ્યુમિનિયમ હવે આવા પ્રકારના આવી ગયા છે, કોપરના વાસણો આવી ગયા છે। તો આ બધી જે પરિસ્થિતિ છે એ સૌપ્રથમ કેવા વાસણોમાં આપણે જમવાનું બનાવતા હતા તો માટીના વાસણોમાં, અને માટીના વાસણમાં બનાવતા હતા ત્યારે એના જે સાધનો હતા ચમચો હતો કે તવેલું હતું કે એ બધી જે વસ્તુઓ હતી એ કેવી હતી લાકડાની હતી। તો જે લાકડાની વસ્તુઓ હતી એ હવે વન વિનાશને કારણે વન હશે જ નહીં તો તમને એ વસ્તુ મળવાની જ નથી, તો આપણે એનો વિકલ્પ શોધવો પડશે। અને આપણે આજે નોનસ્ટિક સાધનોમાં જમવાનું બનાવી રહ્યા છીએ અને એમાં જે ફેરવવાના સાધનો છે એટલે કે ચમચો છે કે તવેલું છે કે જે પણ છે તો એ બધા સાધનો કેવા છે કેટલીક વખતે તમે જુઓ એ પ્લાસ્ટિકનો એક બનાવટ હોય છે જેનાથી આપણે એ ઉપયોગમાં લઈ રહ્યા છીએ, એ પણ નોનસ્ટિક પણ તમારા શરીરને ખરાબ અસર જ કરી રહ્યું છે એવું આપણે ઘણી બધી બાબતોમાં જોયું છે। તો આજે છે એ આપણે વિકલ્પ શોધ્યો છે અને એ વિકલ્પ છે એ આપણને એક અથવા બીજી રીતે નુકસાન કરી રહ્યો છે, પરંતુ આપણી પાસે જે સાધન જોઈએ એ જ ના હોય તો આપણે એના વિકલ્પથી પણ કાર્ય કરવું પડે છે। એટલે આપણે વન વિનાશ કરી નાખીશું તો આપણને લાકડાની જે વસ્તુઓ છે એ મળવાની જ નથી, અને એને કારણે આપણે પ્રકૃતિ સાથે જે જોડાયેલા હતા એ માનવી અને પ્રકૃતિ એ બંને વચ્ચેનો જે સંબંધ હતો એ તૂટી જશે। એટલે એવી પરિસ્થિતિ આવી જશે કે આપણે આર્ટિફિશિયલ એટમોસ્ફિયરથી પ્રિપેર થવું પડશે, કૃત્રિમ વાતાવરણ સાથે આપણે જીવતા શીખી જવું પડશે। તો વન વિનાશને આપણે નામ નોંધીએ અને વધારે પડતું દ્રઢ ના બનાવીએ મિત્રો તો એ આપણને વધારે ઉપયોગી થશે। અસ્તુ।